जय श्री कृष्ण। आप खूब श्रद्धा पूर्वक भगवान पुरुषोत्तम ना प्रिय पुरुषोत्तम मासनी कथानु पान नियमित रीते करो छो। आजे अधिक मासनी वद चौथ एटले के 19मो दिवस तो कथानो 19मो अध्याय अने साथे वार्ता गौ सेवानु महात्म्य श्रवण करिए। जय श्री कृष्ण। शांताकारं भुजग शयनम पद्मनाभम सुरेशम विश्वाधारम गगन सदृशम मेघवर्ण शुभांगमम लक्ष्मीकांतम कमलनयनम योगिभिर्ध्यानगम्यम वंदे विष्णु भवभयहरम सर्वलोकेकनाथम। श्री पुरुषोत्तम मासनी कथा अध्याय 19 पुरुषोत्तम मासनो महिमा। सुत पुराणी बोल्या, हे मुनिश्रेष्ठो, सुदेवनी विनंती भरा प्रश्नो भगवान विष्णुए जे जवाब आप्यो ते तमे सांभळो। तेमणे कह्युं के हे ब्राह्मणो, कुवामां पड़ी तारो पुत्र मरण पाम्यो त्यारे ते शोकमां अने दुखमां तमे पति पत्नीए त्यां बेसी रही अजाणपणे पण अन्न जळनो त्याग कर्यो। ते समय पुरुषोत्तम मासनो हतो। आ पवित्र मासमां कोई मनुष्य एक पण उपवास करे तो तेना अनंत पापो बळी जाय छे। જ્યારે તમે પતિ પત્ની તો આખો માસ ઉપવાસ રહ્યા, અણધાર્યો વરસાદ આવવાથી તમને સ્નાનનું પણ ફળ મળ્યું, આમ અજાણપણે પણ તમારાથી પુરુષોત્તમ માસનું વ્રત થઈ જવા પામ્યું। આ વ્રતના કારણે જ તમે મને પ્રિય છો। આગળ બોલતા જણાવ્યું, એક સમયે બ્રહ્માએ દેવોની સમક્ષ એક ત્રાજવામાં વેદના બધા સાધનો અને બીજા ત્રાજવામાં પુરુષોત્તમ માસનું વ્રત મૂક્યું ત્યારે વ્રતનું પલ્લું નીચે નમી પડ્યું। આથી જ પુરુષોત્તમ માસને અધિક ફળદાયી ગણવામાં આવ્યું છે। આથી બધા દેવો પણ પુરુષોત્તમ માસના ગુણગાન ગાય છે। તેના પરિણામે તું પુત્ર સુખ પ્રાપ્તિ કરી શક્યો છે। આમ કહી વિષ્ણુ ભગવાન ગરુડ ઉપર બેસી વૈકુંઠ લોકમાં ગયા। સજીવન થયેલ પુત્રને લઈને પતિ પત્ની પોતાની ઘેર આવ્યા। સમય વીતતા અધિક માસ આવતા વિધિ વિધાન સહિત પુરુષોત્તમ માસનું વ્રત તેમણે કર્યું। આ વ્રતના પ્રતાપે ઘણા સુખભોગ ભોગવી અંતે વૈકુંઠવાસી થયા। ત્યાં પણ હજારો વર્ષ ઘણું સુખ ભોગવી પૃથ્વી પર દ્રઢ ધનવા રાજા તરીકે તે જન્મ ધારણ કર્યો। તારે ગણસુંદરી નામની જે પત્ની છે તે આગલા જન્મમાં ગૌતમી હતી। તેમને 4 પુત્રો અને 1 પુત્રી છે। પૂર્વજન્મનો શુકદેવ નામનો પુત્ર પોપટ તરીકે અવતર્યો છે। તે પોતાના પિતાને ઓળખી કાઢે છે અને તેમને મુક્તિના માર્ગે વાળવા માટે જંગલમાં ઝાડ નીચે બેઠેલા દ્રઢ ધનવાને ઉપદેશ આપે છે। રાજાની સુખ સમૃદ્ધિનું કારણ પુરુષોત્તમ માસનું વ્રત છે તે સમજાવે છે। આ પ્રમાણે દ્રઢ ધનવા રાજાનો સંદેહ વાલ્મીકી મુનિએ પૂર્વજન્મનો વૃત્તાંત સમજાવી શંકામુક્ત કર્યો। શ્રી બૃહદ નારદીય પુરાણના પુરુષોત્તમ મહાત્મ્યનો પુરુષોત્તમ માસનો મહિમા નામનો 19મો અધ્યાય સંપૂર્ણ। તો ચાલો 19મા દિવસની કથા સાંભળીએ, ગૌ સેવાનું મહાત્મ્ય। એક ગરીબ કુંભારણ બાઈ હતી। ઘરમાં પોતે એકલી જ હતી। છૈયું છોકરું કંઈ હતું નહીં। તે પોતાના ઉદરનિર્વાહ પૂરતું કામકાજ કરીને વધારાનો વખત કથા વાર્તા, દેવદર્શન અને પ્રભુ સ્મરણમાં પસાર કરતી હતી। એકવાર કથામાં તેને સાંભળવામાં આવ્યું કે યજ્ઞ કરવાથી મોટું પુણ્ય થાય છે અને પુણ્ય થવાથી માણસ જન્મ મરણના ફેરામાં તે છૂટી જાય છે। આ સાંભળીને બાઈને યજ્ઞ કરવાનું મન થયું। યજ્ઞ કંઈ પૈસા વિના થાય? બાઈની પાસે પૈસો હતો નહીં એટલે બિચારી અફસોસ કરતી કહેવા લાગતી કે પ્રભુએ પૈસો આપ્યો હોત તો જરૂર યજ્ઞ કરત। વળી એકવાર ફરીથી કથામાં સાંભળવામાં આવ્યું કે યજ્ઞ કંઈ કેવળ પૈસાથી જ નથી થતો, યજ્ઞના અનેક પ્રકારો છે, દ્રવ્ય યજ્ઞ, વિદ્યા યજ્ઞ, સેવાયજ્ઞ, જપયજ્ઞ, શ્રમયજ્ઞ વગેરે।
હવે બાઈએ સંકલ્પ કર્યો કે હું સેવા યજ્ઞ કરીશ અને તેણે ગામમાં એક વૃદ્ધ દંડી સંન્યાસી ઝૂંપડી બાંધીને રહેતા હતા તેમની સેવા કરવા માંડી. રોજ સવારે વહેલા ઉઠીને ઝૂંપડીની આસપાસનો કચરો પૂંજો કાઢી તે આંગણું સાફ કરતી, સંન્યાસીને માટે પવિત્ર જળ ભરી લાવતી, વાસણ માંજતી અને તેમના કપડાં પણ ધોઈ કાઢતી. એક દિવસ સંન્યાસી મહારાજે પ્રસન્ન થઈને બાઈને પૂછ્યું કે હે બાઈ, તું આટલી બધી મારી સેવા કેમ કરે છે? હું તારા પર પ્રસન્ન થયો છું, બોલ તારે શું જોઈએ છે? બાઈ બે હાથ જોડીને બોલી, હે મહારાજ, મેં કથામાં સાંભળ્યું છે કે યજ્ઞ કરવાથી ઘણું જ પુણ્ય મળે છે. આથી મારે યજ્ઞ કરવો છે, પણ પૈસા વિના યજ્ઞ શી રીતે થાય? એટલે હું આપના જેવા સંતોની સેવા કરું છું. સંન્યાસી મહારાજ બોલ્યા, હે બાઈ, આજથી 10મે દિવસે પુરુષોત્તમ મહિનો આવે છે. એ મહિનામાં એક ટાણું કરી રોજ ગાયની સેવા પૂજા કરજે. જા, તને દરરોજ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળશે. શ્રદ્ધાળુ બાઈ તો પુરુષોત્તમ માસમાં નાહી ધોઈ ગાયની સેવા પૂજા કરવા લાગી અને અશ્વમેઘ યજ્ઞનું ફળ મેળવવા લાગી. એવામાં એ ફળની સત્યતાની સાબિતી બતાવતો એક પ્રસંગ બન્યો. પાસેના ગામમાં રાજાનો કુંવર બીમાર પડ્યો છે. તેના આખા શરીરે દાહ બળે છે. કેમેય કરતા કુંવરને આરામ થતો નથી. બળતરા વધતી ચાલી છે. દિવસો પર દિવસો ચાલ્યા જાય છે, પણ કુંવરના દર્દમાં કંઈ ફેર પડતો નથી. દેશ દેશના વૈદ્યો હકીમો દવા કરીને થાક્યા, પણ બધુંય નિષ્ફળ જઈ રહ્યું છે. એવામાં ત્યાં એક ભવિષ્યવેતા આવી ચડ્યા. તેમણે ઉપાય બતાવ્યો કે કોઈ અશ્વમેઘ યજ્ઞનું ફળ આપે તો કુમારનો રોગ મટે, બાકી દવા દારૂથી જરાય ફેર પડવાનો નથી. રાજાએ તો ચારે બાજુ માણસોને અશ્વમેઘ યજ્ઞનું ફળ લેવા દોડાવ્યા, પણ કોઈની પાસે એવું ફળ હતું જ નહીં, અને જેમની પાસે હતું તે આપવા તૈયાર નહોતા. આ વાત પેલી કુંભારણના જાણવામાં પણ આવી. તેણે થયું કે મને રોજ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે, તો એક અશ્વમેઘનું ફળ લાવને રાજાના કુંવરને આપું. એ તો ગઈ રાજા પાસે અને કરી અશ્વમેઘ યજ્ઞનું ફળ આપવાની વાત. રાજાએ એ બાઈના દીદાર જોઈને આશ્ચર્યથી પૂછ્યું, હે ભલી બાઈ, ભલભલા રાજા મહારાજાથી પણ થઈ શકે નહીં એવો યજ્ઞ તે ક્યારે કર્યો છે? બાઈએ કહ્યું, હું તો હમણાંથી રોજ એ યજ્ઞ કરું છું. એમ કહેતી હાથમાં જળ લઈ ઊંચે આકાશ સામે જોઈ તે બાઈ કહેવા લાગી, સંતો અને શાસ્ત્રોના વચનો પ્રમાણે જો ગાયની સેવા પૂજાથી રોજ અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્ય મળતું હોય તો તેમાંથી હું એક યજ્ઞનું પુણ્ય આ કુંવરશ્રીને આપું છું. તેનાથી કુંવરનો રોગ મટજો અને શાસ્ત્ર વચન સિદ્ધ થજો. આટલું કહી બાઈએ જ્યાં કુંવરના મુખમાં પાણી મૂક્યું કે તરત જ કુંવરના રોગમાં ચમત્કારિક રીતે પલટો આવ્યો. થોડી જ વારમાં સૌના આશ્ચર્ય વચ્ચે કુંવરના શરીરનો દાહ એકદમ શાંત થઈ ગયો અને પૂર્વવત કુંવર સાજો સારો બની ગયો. રાજા તો બાઈના ચરણમાં પડીને કહેવા લાગ્યો કે હે બાઈ, તું તો જગદંબા છે. આજે મારા દીકરાને તે જીવતદાન આપ્યું છે. માંગ માંગ, તું જે માંગે તે આપું. બાઈને હવે માંગવાપણું ક્યાં રહ્યું હતું? છતાંય રાજાએ તેણીને પુષ્કળ ધન આપ્યું અને પોતે પણ પુરુષોત્તમ માસના છેલ્લા 5 દિવસ બાકી રહ્યા હતા તે પંચરાત્ર વ્રત સહકુટુંબ કરી જીવન સફળ બનાવ્યું. બાઈએ પણ ધન મળવાથી વ્રતનું ધામધૂમથી ઉદ્યાપન કર્યું. આ પ્રમાણે શ્રી પુરુષોત્તમ ભગવાનના વ્રતથી અને ગાયની સેવાથી બાઈ આ લોકમાં ધન પામી અને મૃત્યુ પછી પરલોકમાં યોગીઓને દુર્લભ એવી પરમ ગતિને પામી. લોકોએ પણ ગૌ સેવાનું મહાત્મ્ય સમજી ગાયોની વિશેષ સેવા કરવા માંડી. જય શ્રી કૃષ્ણ.